મારી ગરીબ માણસની મનાવે મારા દાદા રાહાની દેવી મળે મારા દાદા જયરામની દેવી ત્રો आज गामा गरीबाई नो पावो बनाव्यो द्रो अटाणे मारा दादा जयरामना एक नाम 81 बनावी દીધા પણ કાઈ કરાય નથી ભા मारा दादा जयराम की गरीबाई ऐसे मरी ना दे तो जति हमारा जयराम बापा अनो दूधी में मरी ना देवी ना निवद लई अनो जिगानी माली पाई गया था माजी गरीब मारा जनानिया नो गरीब मारो गरीब नो कणु को देवा जावो छ मारा जयरामिया ने तेदी एक पहुड़ो मारे केसु बाबा एक दिगरो नहीं અને જીની જીગાની માલિકા અમાર જયરામ બાપા નિવત લઈને ગયા હતા પણ જન માયાનો જોર જન નાગરીનું બળ મારી ના જયરામિયા યા તારું કાઈ નથી આ જગત મેલીને ગયો જા બાપના દીકરા મારી દેવીની મુઠ્ઠી કણું દેવો છે मानो गरीब नो मानो मुठी मरे तेरी ना दरसान मरना मरे जरानिया मरे तेरी ना मरे दरसान मरना जरानिया आया तारू काई નથી અને આયા તો દેવી નથી પૂજવા દેવી ભાઈ મારા હાથમાં વસવસીનો વ્યવહાર છે અને રવાદેન મને સાકારો દેવાને મારું કયો અપરાધ મારું કયો ગુનો હે કે તારા હાથમાં વસવેલીનો વ્યવહાર છે આલે જા કે વસવેલી લઈ જા કે મારા બાપ જરા ને વસવેલી લીધી पगनी जागू धरू धरू मंडी दी हो क्या जाबू मर जा जाबू मरो का सो निभालो मरो का सो निभालो बड़ी बालो कासो निभालो जरा क्या जाऊं
તમારી નાત નબળ હોય ને જાકારો મારી છો જાકાને દેવી હાલે નીકળે આમ જે હાથમાં વસવેલી લીધી પગની જાગો ધ્રુજવા મંડ્યો અને તેથી મારી વીહરી મારી ગેલડી મેરડી મારી હકતની બોલી હો હાલ મારા જરા ને હાલ હું મોન ને તું વાહે અને કીધી હાલ મને જોઈજે આ બાયુ બાયુ ભાવલી મારી આ ભાઈ નો ભાવ ભગવાન દીધી હો આજગામાં પાસનો એક સુર ગીરો છે ને આમાં બધાય સુખી નહીં હોય મળી બધાય સુખી નહીં હોય તારી વાલી માલમાં દુખી જાય છે ઈ તને ખબર તને ખબર છે પણ જેથી રોતા રોતા મારા દાદા જરા મે વસવેલી લઈ અને આ જીગામાં આવ્યા હો તે મારા જરા ની આ જીગામાં આ વસવેલી ઢાકરીનો વ્યવહાર માંડ આ ધોરી ધોતીનો વ્યવહાર માંડ અને આ જીગામાં તારો એક કણ ખાય અને આજ વનમાં એકલ છો ને પણ જો આ વાઘનગર ની જીગામાં જો એક ના 81 નો કરી દઉં ને એ તેથી મને વીહરી ને મને ગેલડી મેરડી મને હકતડી ને મને ખોટ લાગી દે વસવેલીનો વ્યવહાર માંડી દીધો તમારી નાજ પણ તેની મારા દાદા જરા મે કીધું છે કે મળે મારો સંદર્ભની જરૂર નથી મારો વીહરીને મારો સંદર્ભની જરૂર નથી આજ ગામમાં આ વસવેલીનો વ્યવહાર જો જુગો પતિ જો ઝાખો પડવા દઉં અને અવિસર સાપ ન બનાવું અને કોઈ તારી વસ્તીમાં લાગ્યો લાગ બને કોઈ રાવો બને કોઈ દેતલો બને અને જો અમરિયો દે તેમ જો વીહરી જો ખેતી નો નાખું ને એ તેરી મને રાહલાની દેવી મને વીહરી મને કોઈ મને વીહરી
મારા દાદા અટાણા જમીન બેઠી છો પસ્તીનો કડુકો ખાઈને બેઠી છો મારા દાદાજી રાખી દે મડી તે ખાતો કેમ કહેવાય પણ મારી વસ્તી આજ કોણ ખાતો છે ને આજ કોણ ખાય જો શેષકના હિસાબ નો દેતી જાવ ને એ તેથી મને રાહલાની દેવીને મને ગેલડી મેલડી મને હકદડીને મને ખોટ લાગી બમરી બંદૂકના યંધાણની દેવી મારા દાદા રાહલાની દેવી મારી નાજ આ દેવી આપે આવી છે મારી મેલડીઓ દીદી કાંગની સીમામાં અમારા રાહા દાદા અને રાહા દાદાના બાપુજી અમારા મહાબાબા અને આ મારી મેલડી નહીં કોળી સમાજની દેવી મારી નાની જ્યારે કોળી સમાજ અને એને તુંબડું આવેલું અને તુંબડાનો વેલો અને કોળી સમાજે એવું વિચારેલું કે જેથી આ વેલાની મારી પાસે તુંબડું આવે ને એનો એક આખો એનું જંતર બનાવી મારી નાજ અને મારી મેલડીનું ભજન કરવું મારી મેલડી મેલડીના સોરું આંગળી સિદાય જેના કુળમાં મારી મેલડી પૂજાતી હોય એના સોરુડા નીકાળી આંખ કરાય મારી મેલડી તો મારી નાજ હુકમનો યોગ્ય છે જગતમાં કોઈ ધર્મ આવે કે ન આવે મેલડી એક એવું ધર્મ છે આપણા દેવ પૂજક સમાજમાં બધા કુળમાં મારી મેલડી પૂજાતી છે કોઈ કુળ મેલડી વગર નું નહીં કદાચ મેલડી પૂજાતી હોય તો ભલે એ નો પૂજાતી હોય તો ભલે અને તમારી માં તો વહમની વેળા આવે તેથી મારી મેલડીને યાદ કરજો આવે આવે ને આવે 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 ને આવે મારી મેલડી આવે અને સીગામાં આવેલી છે કદાચ મેલું મોહણિયું હોય કદરોનું મહાન દાદુની જાબ
મારી મેલડી આવી ગઈ ઈ તુબડાનો વેલો અરે નાજ મારી મેલડીનું ભજન કરવા હાટું થઈ તુબડું આવેલું હતું મેલડીનું મારી મેલડીનું ભજન કરવા હાટું થી તુમડું વાવેલું પણ બાપ ઈ રમતા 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 છોકરા ઈ તુમડાનો વેલો ઉપાડી નાખ્યો જેમાં તુમડા આવવાના હતા જેથી મારી મેલડીનું ભજન કરવાનું હતું આ વેલો ઉપડી ગયો તેથી તમારા મહાબાપાની કોળી સમાજે વાત કરી કે તમારા છોકરાએ આ તુમડાનો વેલો ઉપાડી નાખ્યો હવે મારે મેલડીનું ભજન કરવું કેમ આજથી જાવ કે આ મેલડીનું ભજન તમે કરજો પણ તેથી મારી મેલડી હા બની ગઈ હતી જેને કદાચ ના કુળમાં પૂજાવું હોય છે મારા દાદા ઈ દાદા રાહલા ને વાત કરે મારા દાદા આ તુમડાનો વેલો ઉપાડી નાખ્યો છે જેનથી મારી મેલડીનું ભજન કરવાનું હતું પણ એ મેલડી હવે આપણે ભજવાની છે આપણા કુરબાને પૂજવાની છે રાહા દાદા વાત કરવા બેઠા કે આ મેલડી આપણે પૂજવાની છે કે ના બાપ આ મેલડી હું નહીં પૂજું તમને કીધું છે તમે પૂજ્યો આ મેલડીનું ભજન હું નહીં કરું આ મેલડીને હું પૂજાવો નહીં કરું તમારી મેલડીને તો પૂજાવું આ ઘરમાં મારી મેલડીને તો પૂજાવું તું પણ એક દિવસનો સમય થયો દાદા રાહા વડી માથે પલાળ કરી હાથમાં ભમરી બંદૂક લઈ અને અઘોર વનોગલાની માલી પાસે શિકારે હાલી નીકળી રાજાનો કરાર કોઈથી શિકાર કરાય નહીં કોઈથી બંદૂકનો અવાજ કરાય નહીં અને અઘોર વનવગડાની મારી પાસે જઈ આમ રાહા દાદા એ શિકારું જોયું ને ભમરી બંદૂકનો ભડાકો કર્યો આમ જ્યાં ભમરી બંદૂકનો ભડાકો થયો ને રાજાના કાને અવાજ પડ્યો ભમરી બંદૂકનો અવાજ કોને કર્યો આપણા રાજમાં ખબર નથી કોઈથી બંદૂકનો અવાજ ન કરાય જાવ સિપાહીઓ જોઈ આવો કે આ ભમરી બંદૂક છે આ બંદૂકનો અવાજ કોને કર્યો મારી રાજી સિપાહીઓ દોડતા મિલા
માથે પલાણ માંડી ગયા આ તો રાજના સિપાહીઓ પૂગી ગયા રાહલા રાહલા આ હમણાં બંદૂકનો અવાજ થયો તે કર્યો કે ના બાપા મેં નથી કર્યું આ શું બોલ હમણાં અવાજ થયો આ બંદૂકનો અવાજ તે કર્યો ના બાબુ મેં આ બંદૂકનો અવાજ નથી કર્યો હાલ કે રજવાડામાં હાલ તને રાજા આપો પેશ કરવો રાજા આપો હાજર કરવો મારા દાદા રાહના કર કરે લવા દો હાથમાં પડ્યું પગમાં હરબેડિયું નાખી મારા દાદા રાહના લઈ આમ જ્યાં રાજા હમા ઉભા નાખ્યા તો તમારા બાપ રાહનાની ખુદની મરી ગયેલડી રૂઠી મરી રાજ માયા મરી રાજ માયા દીદી મરી રાજ રાજા રાહલો રહ્યો એમ નહીં માને અને કોયડાને માર મારો અને આધાર કોડની મારી બાપુરી દ્યો દાદા રાહલાને કોયડાને માર મારવા બેટા ખાસુ બોલ બોલ તે બંદૂકનો અવાજ કર્યો છે ના બાપુ બે નથી કર્યો ખાડા તણતી થયા આ તો મારા દાદા રાહને યાદ આવ્યું મારો બાપ મને કહેતો હતો ને ઓલો ટુકડાનો વેલો ઉપાડી નાખ્યો તો મારી મેલડી પણ અટાણે મને જેલમાં પૂરો કાલ હવારે સબકી વાદી સડશે મને ફાંસીનો હુકમ દઈ દે અટાણે મારી મેલડી મને છોડાવે ને તો મારા ઘરની મારી પાસે પૂછું આ તો મારી મેલડી સાંભળી ગઈ હાલ હવારે મને ફાંસીના માસને સડાવવાનો છે ને તો આમાંથી નિર્દોષ નો છોડાવ્યો અને એક દી આ ભબરી બંદૂકનો અવાજ કર્યો હતો ને પણ જો આ કોઈ ભબરી બંદૂકના નામનો કોઈ ટપોરો મારો જો મેલડી જો આવી નો ઊભી રહું ને એ દીદી રાહલાની દેવીને મને મેલડીને મને દીદી રાહલાની દેવીને મને મેલડીને મને જગતમાં મારી મેલડી કરે એવું કોઈ ન કરે તેથી મારા દાદા રાહને નિર્દોષ છોડાવ્યા અને આ કુળની માલિપા પૂજાણી છે બાપ પણ જ્યાં વસ્તીનો ભાવ છે બાપ અને દેવી જમીન બેઠી છે પણ મિત્રો આ કુળમાં મારી મેલડી પૂજાય છે અને ઓલ હિન્દુસ્તાનની માલિપા મારા દાદા અણદા જેઠી મારી મેલડી કહેવાય બાપ